સ્વાગત છે તમારું એક નવા વિડીયામાં। તો અત્યારે વાગ્યા છે 8 અને હવે ખેતરનું કામકાજ શ્રી ગણેશ કર્યા, કારણ કે હવે શિયાળા પાક માટે તૈયાર કરવું પડશે ને। તો પહેલાં ફોરી કલટી હાકી અને હવે તવી હાકું હું, અને હવે ટાઈમ થઈ ગયો ઓફિસ જવા માટે। 8 તો વાગી ગયા, તો ફટાફટ નાહીને ખાઈ જાશું ઓફિસે, અને સાંજે આવીને આટલું પૂરી કરવાની છે। જે બાકી છે ને ટ્રેક્ટર મેળ દીધું છાંયડે, હવે ચાલશું સીધા ઓફિસે। આ ભાગ પૂરો થાય પછી આ ભાગમાં તવી હાંકવાની, આ ભાગ પૂરો થાય એટલે પછી અમે તલ વાઢી એમાં તવી હાંકવાની। હે એ બુરો નહીં, એક લકડો ખોઈ નાખો એટલે એ ન્યાસું થાય કે નહીં, એટલે ના આવે। એ તો જોતો દાદા, આ તો અમની રાતે હું ટ્રેક્ટર રાખવાનો હતો ને, એટલે 12 વાગે હું આખીશ 10 પોરી ભરાવશે। એ આવે હરો મેં ફોન। આજકાલ શું થાય ખબર, ગમે એટલી વાટ સારી કરીએ, ગમે એટલી તાર ફેન્સિંગ કરીએ ઓલી બાજુ, તો એક બાજુ આખલો ગમમાંથી આવી જ જાય। આ જુવારના જે આ કોણી જુવાર છે ને એ મીઠી લાગે એ ખાવા માટે। આજ રાતે 2:30 વાગે હું ઉઠ્યો અને છેક ત્યાં ઊભો હતો, છેક ગોમને ગોંદરે હું કાઢી આવ્યો, છતાં સવાર પડ્યો ત્યાં ઊભો હતો। લ્યો શું કરવાનું, એ ક્યારે આવ્યો, શું કાઢું, શું કર્યું। તો હવે રાતે હું ટ્રેક્ટર રાખીશ 12-1 વાગ્યા સુધી, એટલે હું દાગતો રહીશ। પછી અમારે ભાગીદાર છે ખેતરમાં જે કામ કરે, તે અત્યારે બધું વાટીને વેણમાં બધું ભેગું કરે, એ રહે પછી બેસે 2-3 કલાક, એટલે આજ તો આખી રાત પોરી ભરવાની છે। આજે નથી આવવા દેવાનો એને, આજે એને જ્યાં ખાવું અહીંયા ખાવી છે। બાપુજી બોલ રહ્યા પણ ના કાપડે આમ બુરું છે ને, કારણ કે કશું વાડ કાંટો તો છે નહીં કશું। આવું કર્યું। પાછું એક વસ્તુ ભૂલી ગયો, ટ્રેક્ટર તો બંધ કર્યું પણ પોઈન્ટ બંધ કરીને ચાવી કાઢી કે નહીં કાઢી એ ભૂલી ગયો। હું પાછું ચેક કરવા દઉં મારો। કાઢીને મેળ દીધી, પોઈન્ટ તો બંધ કરી દીધો। આવું થાય। જો બગલા પણ નાસ્તો કરવા આવી ગયા સવારમાં। જે પણ જમીન ઉથલ પાથલ થાય એમાંથી જે પણ કીડા નીકળે, નાના મોટા ઉંદર નીકળે, એ એમનો ખોરાક। હમણાં 2 ઋતુ ચાલે ને, શરદીનું પ્રમાણ વધી ગયું બધાને, બધા બીમાર, શરદી ખાંસી તાવ બધાને, કારણ કે દિવસે પડે ગરમી, રાતે પડે ઠંડી। જગ્યા તો મારી દેશું। शिव कराओ, शिव कराओ। आप चलो के आठ लो बता। मसाला तो ना खाई के ठीक लगे। आज घरे सु एकला ऐसा मम्मी जो मोरागढ़ કોણ નવરાશે એન બાઈ તો તૈયાર કર્યા હતા અશુને ને ઋત્વીને વેડાવું બધે હવે
પાછો આવ્યા ને પુલાથી હવે વાગ્યા છે 9. હવે ખાવા ખાઈ લીધું, નાઈ પણ લીધું. હવે ચાલશું ઓફિસે. ગાય માટે રોટલી પણ લઈ લીધી, હેલ્મેટ લઈ લીધું અને બાઇક મૂક્યો છે ત્યાં છક સામે પડ્યું. કારણ કે સવારમાં દૂધ પ્રભાત આવવાનું હોય બાઇક લઈને, એટલે વળતા બાઇક ખોટું ગમ ફરીને કાપવું એના કરતાં ત્યાં જ મૂકી દેવાનું. અત્યારે ઓફિસે વાગ્યા છે 5:30. હવે ચા બીજી વાર પીધી. હવે થોડું કામ છે પતાવી દઈએ અને 6 વાગે નીકળી જઈશું હું અને અશોક. કાલે રવિવારથી કાલે અડધી રજા હશે અમારે. કાલે પાછા ઓફિસ આવવું પડશે. અને તો સરસ મજાના ગીત સાંભળી. હવે મળશું હવે સીધા ક્યાં મળીશું સાંજે વિડીયો એન્ડ કરીએ ત્યારે. ભલે રાતેથી ટ્રેક્ટર પણ ચલાવવાનું છે. 2-3 કલાક એટલે 11, 11:30, 12 વાગે સૂઈ જઈશું. શું કરે બિહાર્યો હાડે ઉભા હા ખાય ને પેલી ખુડિયામાં કાઢીએ મારે શું કચું ના મૂક્યું. આયાન ગયો તો મોરાગઢ મોમાઈ માતાના દર્શન કરવા. નહીં ને ક્યારે આવ્યો? 7 વાગે, 6:30, 7 વાગે. સવારમાં વહેલા ગયા હતા 6:30 વાગે, 7 વાગે આવ્યા. અત્યારે વાગ્યા છે 12:30. ટ્રેક્ટરનું બધું કામ પતી ગયું. હવે ચાવી લઈને નીકળશું ઘરે સીધા. કારણ કે મારો ચહેરો જોવા જેવો નથી. એકલો ધૂળે જ નથી. આજ છે શરદ પૂર્ણિમા. ચંદ્રગ્રહણ પણ છે. તો આ વિડીયોને અહીંયા જ રાખી દઈએ. મળીશું નવા વિડીયો સાથે.